हरे कृष्ण सर्वने खूब खूब आभार जोड़वा माटे। આજનો દિવસ 4 મારી સ્ક્રીન દેખાઈ રહી છે? હરે કૃષ્ણ. હા માતાજી. હા માતાજી. ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. અવાજ મારો આવી રહ્યો છે? ક્લિયર? હા માતાજી. ખૂબ સરસ આ અધ્યાય છે દિવ્ય જ્ઞાન. શરૂઆત કરીએ મંગલાચરણથી. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनाशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीचैतन्यमनोरस्थं स्थापितं येन भूतले स्वयं रूपा कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवं श्रीरूपं सारनाथं सागरं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री शाखाश्च हे कृष्णा करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपीश्री गोपिकान्त राधिकान्त नमोऽस्तुते तप्त काञ्चन गौराङ्गे श्री राधे वृन्दावनेश्वरी वैष्णवानुसुते देवी प्रणमामि हरिप्रिये वंशकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णवन की जय जय। शिला प्रभुपाद की जय। भगवद गीता की। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण सर्वने खूब खूब आभार जोड़वा માટે। દિવસ 4 અધ્યાય 4 દિવ્ય જ્ઞાન. ખૂબ સરસ જ્ઞાન છે. આજથી વિનંતી છે તમને બધાને કે આપણે હવે છેલ્લા સુધી રોકાયેલા રહીશું. આપણે એક માળા કરીને છૂટા પડીશું. તો આજનો અધ્યાયની શરૂઆત કરીએ. આ અધ્યાયમાં આપણે શું જાણવાના છે એના વિશેનું જ્ઞાન ખૂબ જ સરસ. જ્યારે પહેલા બીજા અધ્યાયમાં આપણે જોયું કે અર્જુન કૃષ્ણજીના શરણે જાય છે 2.7. બીજો અધ્યાય 7મો શ્લોક કાર્પણ્ય દોષો પહત સ્વભાવ. જ્યાં ગુરુ તરીકે શરણાગતિ ભગવાન કૃષ્ણની સ્વીકારે છે. એક શિષ્ય તરીકે કૃપા કરીને એક શિષ્યના આપણે ગુરુના લક્ષણો તો જોયા, પણ અહીંયા આપણે અર્જુન દ્વારા એક શિષ્ય તરીકે કેવી રીતના આપણે
સબમિસિવલી એટલે કે કહેવાય ને નમ્રતાથી ગુરુના શરણે જવું જોઈએ. આપણા મનમાં આવેલા પ્રશ્નોના ઉત્તરો, એવું નહીં કે ફક્ત ઉપર છેલ્લું આપણે જે જ્ઞાન મેળવવા માંગે છે, સમજવા માંગે છે, સમજી લીધું, જાણી લીધું, પણ પછી હું તો મારી રીતે કરીશ, જો એવા ભાવથી અગર જો આપણે સબમિટ થઈએ કોઈની પણ કોઈની સમક્ષ, તો આપણા વડીલો સમક્ષ કે આપણા ગુરુઓ સમક્ષ, તો નોટ પોસિબલ. ત્યારે આપણને એ કૃપા નથી મળતી જ્યારે આપણે સબમિસિવલી કોઈના શરણે ના જઈએ. વેરી ઇમ્પોર્ટન્ટ વી શુડ હેવ. આપણે ગ્રેટિટ્યુડ હોવું જોઈએ, સાથે સાથે સબમિસિવ ભાવ પણ હોવો જોઈએ, જે આપણને ઉન્નતિના માર્ગે છે. જ્યારે ગુરુએ ચીંધેલા માર્ગને જો આપણે સરળ અને સહજ રીતે સમજીને જાણીને અનુસરીએ તો ચોક્કસ ચોક્કસ એમ કહેવાય ને 100%, 101% હું કહું છું, આપણે પ્રગતિ કરી શકીએ છીએ. તો આપણે અહીંયા ચોથા અધ્યાયમાં શાના વિશે જાણીશું? આત્મા, ઈશ્વર તથા બંને સાથે સંબંધિત દિવ્ય જ્ઞાન શુદ્ધિપ્રદ અને મોક્ષ પ્રદાન કરનારું છે. આવું જ્ઞાન કર્મયોગનું ફળ છે. ભગવાન ગીતાનો પ્રાચીન ઇતિહાસ ભૌતિક જગતમાં ફરી ફરી પોતાના અવતરણની મહત્તા અને ગુરુ પાસે જવાની આવશ્યકતાનો ઉપદેશ આપે છે. શરૂ કરીએ. સો ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ કેમ? આપણા મનમાં પણ પ્રશ્નો આવે ને, શા માટે આટલી બધી પ્રતો, આટલી બધી ભગવદ ગીતા માર્કેટમાં પણ અવેલેબલ છે, શા માટે જ આપણે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ નું અનુસરણ એનું સ્ટડી કરી રહ્યા છે? શા માટે આને આપણે ફોલો કરી રહ્યા છે ને? આપણે તમારામાંથી ઘણા બધા લેવલ 1 ઘણી વાર કરી ચુક્યા છે. શા માટે એ આપણને પ્રેરિત કરી રહ્યા છે? અને મેં જે બીજા દિવસે આપણે જે અનુભવ લીધા કે આટલા વખત પ્રભુજી હતા, એમણે કીધું કે આટલા વખતથી મેં ભગવદ ગીતા જાણી વાંચી, પણ જ્યારે આ કોર્સ જોઈન કર્યો પછી મને આની એક મહત્તા સમજવાની સરળતા મને સમજ પડી. ખૂબ ખૂબ એ જાણીને આનંદ થયો. અને હું મારી વાત કરું તો મેં ક્યારેક ભગવદ ગીતા આપણે કહીએ ને કે ક્યારેક આપણે ભૌતિક પ્લેટફોર્મમાં હતા ત્યારે ટીવી જોવું, મૂવી જોવી, બધું જોવું, એમાં આપણે ખાલી ફક્ત પેલું કોર્ટનું સીન આવે ત્યારે આપણે બધા જોઈએ કે મેં ભગવદ ગીતા पे हाथ रख के कहता हूँ, मैं जो भी कहूंगा सच कहूंगा. એટલા સુધીનું જ એ ભગવદ ગીતાનું જ્ઞાન હતું. મારી પાસે બુક પણ નહોતી. બુક એ પણ પછી જ્યારે ઓનલાઈન જ્યારે અમે કોરોના વખતે જોઈન થયા, લિંક આવી અને 360 ડિગ્રી જીવન પરિવર્તન થયું. કોના કારણે? ગુરુની કૃપાના કારણે. એને આ ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ ને સમજવાથી, એને વાંચવાથી જે જ્ઞાન પ્રાપ્ત થયું એને આત્મસાત કર્યું. ખૂબ સરસ. અને ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ કેમ એના ઉપર પાછા આવે તો એ જે આપણને એ કહેવાય ને બોનોફાઇડ ગુરુ, જેને કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણને આત્મસાત કરે. ખૂબ સરસ પ્રભુપાદનું જે જીવનશૈલી આપણે જોઈ અને તમે જાણો પણ છો કે પ્રભુપાદે ખૂબ જ સંઘર્ષ કર્યો. સંઘર્ષ ગૃહસ્થ હતા, એમના ગુરુએ આપેલી દીક્ષા પ્રમાણે એમને પ્રચાર ખૂબ કર્યો. અહીંયા 40 વર્ષ સુધી અહીંયા ભારતમાં હતા. આપણે મનમાં એમ થાય ને કે પાશ્ચાત્ય દેશ તારીને, પણ કે ગુરુએ પહેલા જ આજ્ઞા કરી કે તમારું ઇંગ્લિશ એટલું સરસ છે કે અહીંયા તો થઈ રહ્યું છે, સાથે સાથે પાશ્ચાત્ય દેશમાં જઈને પણ તમે એ જ્ઞાનને પ્રચાર કરો. એ જ્ઞાન દરેક મનુષ્યને, એવું નથી કે ફક્ત ભારતના નહીં, દરેક જીવ મનુષ્ય જે છે આ બ્રહ્માંડ દુનિયામાં, આ વર્લ્ડમાં, એમનો ઉદ્ધાર કરો. ખૂબ સરસ. ને પ્રભુપાદ પોતાના ગુરુની આજ્ઞાથી આ પ્રચારને માધ્યમ બન્યા અને આપણને અજ્ઞાનથી આત્મસાત કરે. અને આ એઝ ઇટ ઇઝ વાંચવાનું કારણ અને એને અનુસરવાનું કારણ અને એને સમજવાનું અને એને આપણા જીવનમાં ઉતારવાનું કારણ એ છે કે એ શ્રી કૃષ્ણના જે શ્રી મુખે બોલાયેલી છે એઝ ઇટ ઇઝ આપણા સમક્ષ આવે છે. એમાં કોઈ બાંધછોડ નહીં, એમાં કોઈ એવું નથી. જ્યારે તમે બીજી બધી ભગવદ ગીતાને કમ્પેર કરો ત્યારે તમે એમ જો કે એ જે લેખક છે, જેને લખ્યું છે, એને પોતાના સ્વ કેન્દ્રિત છે. અહીંયા આપણે જોઈએ તો આપણે કૃષ્ણ કેન્દ્રિત, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરવું, કૃષ્ણ ભાવના યુક્ત
જે પણ વિચારો, જે પણ તમે કાર્ય કરો એ ભગવાનને અર્પિત કરવું, એટલે ભગવાન સાથે આપણે તરત જ જોડે છે. ખૂબ સરસ. આગળ વધીએ આપણે. તો ભગવદ ગીતાનો ઇતિહાસ આપણે તો જાણીએ છીએ કે 5.5 વર્ષ પહેલા ભગવદ ગીતા અર્જુનને શ્રી કૃષ્ણએ સંબોધી હતી. પણ એના પહેલાનું શું, પહેલા શું હતું, જે ભગવદ ગીતાનું જ્ઞાન કેવી રીતના ભગવાને પાછું કેમ કેવું પડ્યું, શા માટે, અને અર્જુન કેમ માધ્યમ બન્યા. તો આપણે અહીંયા આ અધ્યાયમાં એને સમજ. ભગવદ ગીતાનો ઇતિહાસ. શ્રી ભગવાન વાચ. હવે આ કન્ટિન્યુએશનમાં છે. જુઓ, પહેલો અધ્યાય, બીજો અધ્યાય સવાલોથી, પછી ત્રીજો અધ્યાય પણ સવાલોથી, પછી હવે ભગવાન કન્ટિન્યુએશનમાં છે. એટલે ત્રીજા અધ્યાયને આપણે ચોથા સાથે રિલેટ કનેક્ટ કરી શકીએ. તો જ્યાં પ્રશ્નથી પણ ભગવાન જ્ઞાનની શરૂઆત કરી રહ્યા છે અર્જુનની સમક્ષ. શ્રી ભગવાન વાચ. ઇમં વિવસ્તવે યોગં પ્રોક્તવાનહં વયં વિવસાન્ય મન્વે પ્રાહ મનુરીક્ષા કવે અબ્રવીત. પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, અને વિવસ્વાનને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો, અને મનુએ વળી આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. એટલે આ પરંપરા, ગુરુ શિષ્ય પરંપરા કેટલા સમયોથી, કેટલા કહેવાય ને મિલિયન ટ્રિલિયન યર્સ આ ચાલી આવી છે. પણ આપણે જે ભૌતિક અને સાયન્ટિફિક રીઝન જોઈએ તો આપણે જ્યારે થિયરી જોઈએ, જ્યારે આપણે આ ભણ્યા છે ત્યારે કે મનુષ્યની પ્રગતિ કેવી રીતના થઈ, પહેલા એ કેવો હતો, પછી એ ધીરે ધીરે કેવી રીતના એનામાં ચેન્જીસ આવે, ધેટ ઇઝ ઇટ્સ ટોટલી કહેવાય કે આપણને મિસગાઈડેડ કહેવાય, એ જે આપણને દોરી રહ્યા છે. આપણી સંસ્કૃતિ, આપણા વેદો કાલે આપણે અધ્યાય 3માં જોયું, ભગવાને કીધું ને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર થકી આ વેદો આવ્યા છે, અને એ જ વેદોનું જ્ઞાન જો આપણે આત્મસાત કરીએ તો મનુષ્ય જીવન સરળ અને સહજતાથી આપણે કહેવાય ને જે લક્ષ્ય છે એને આપણે પાર કરી શકીએ. તો અહીંયા ભગવાન પોતે કહી રહ્યા છે. શું કહી રહ્યા છે? શ્રી ભગવાન શું કહ્યું? શ્રી ભગવાન વાચ. મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ. કયો વિજ્ઞાન? કયું વિજ્ઞાન? ભગવાને આપણને કયું જ્ઞાન આપ્યું છે? વિશેષ જ્ઞાન શું આપ્યું છે? મનુષ્ય જીવનનું લક્ષ્ય ભગવદ ધામ પ્રાપ્તિ. અને કેટલું સરળ છે, પણ આપણને એને સમજતા અજ્ઞાનતાના કારણે આપણે એને આત્મસાત કરી શકતા. ભગવાન કહે છે કે મેં આ ઉપદેશ કોને આપ્યો? પહેલા સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, અને વિવસ્વાને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો, અને મનુએ વળી આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો, અને આ પરંપરા ચાલી આવી, આ જ્ઞાન ચાલી. તો ભગવદ ગીતાનો આ ઇતિહાસ 4.2. એવમ પરંપરા પ્રાપ્તમ નિમમ રાજશરો વિદુ સકાલે માતા યોગે નષ્ટ પરમ તપ. એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું, અને રાજશ્રીઓએ પણ એ જ રીતે જાણ્યું. પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ, અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાયું. ભગવાન શું કહી રહ્યા છે? આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા ખૂબ જ જરૂર છે. બોનોફાઇડ ગુરુના અંડરમાં જઈને આ જ્ઞાનને પ્રાપ્ત કરવું ખૂબ જ જરૂરી છે. આપણે જોયું હતું કે એવા ઘણા ભગવાધારી હોય છે જેને ફક્ત ઉપર છલ્લું જે જ્ઞાન કે હું બધું છોડી છાડીને આવું છે, પણ એને બોનોફાઇડ ગુરુનું આશ્રય નથી લીધું. એ પોતાના મનના રીતે પોતે વિચારે છે કે આ બધું છોડી છાડીને હું જાઉં અને પછી હું ભગવત પ્રાપ્તિ કરું. તો એ કર્તવ્ય પરાયણ તો કહેવાય નહીં, કારણ કે એની જે કર્તવ્ય ભગવાને હંમેશા એ વસ્તુ પર એ વાત પર હંમેશા ભાર મૂક્યો છે કે તારે તમારું દરેક મનુષ્ય પોતાનું નિયત કર્તવ્ય કર્મ કરવું જોઈએ, ભલે એ ખામીયુક્ત કેમ ન હોય. વેરી ઇમ્પોર્ટન્ટ. ને અહીંયા પણ એ જ રીતે છે કે ગુરુ પાસે, એવા બોનોફાઇડ ગુરુ પાસે જઈને આપણે આ જ્ઞાનને પ્રાપ્ત કરવું જોઈએ, જેથી કરીને આપણે પણ પોતાના જીવનનું ઉદ્દેશ અને જે ધ્યેય છે એને જાણી શકીએ. અને એ જ્ઞાન શું છે? ગુરુ શિષ્ય પરંપરા દ્વારા ગુરુએ જે રીતે
કૃષ્ણ ભગવાને જે રીતે આપ્યું એ ગુરુ પરંપરા પ્રમાણે એઝ ઇટ ઇઝ, એમાં કોઈ ભેળસેળ શા માટે આપણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ કહે છે, આમાં કોઈ ભેળસેળ નથી. જે રીતે ભગવાને કૃષ્ણ ભગવાને જ્ઞાન આપ્યું એ જ રીતે પરંપરા, ગુરુ શિષ્ય પરંપરા ચાલી આવી. એમાં પોતાના કોઈ મંતવ્ય નહીં, પોતાના કોઈ થોટ્સ નહીં, જે રીતે ભગવાને કીધું એ જ રીતે આપણા સમક્ષ આ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ આવી છે. એમાં કોઈ ભેળસેળ નથી. જયારે પ્રભુપાદ બુક લખતા ત્યારે ભગવાન પ્રભુપાદ જયારે પ્રવચનો પણ આપવા જતા તો પોતાની બુકને રિફર કરતા. શા? એનું કારણ કહેતા કે મેં આ ખાલી ફક્ત બુક ડિક્ટેટ કરી છે ને, લખી છે, મને શ્રી કૃષ્ણ ભગવાને પોતે લખાવી છે. ધીસ ઇઝ વોટ ગુરુ ગ્લોરીફાય. હંમેશા ગુરુ હંમેશા પોતાને એમને કે મેં લખી છે મારા થકી ના, એમણે કીધું કે શ્રી કૃષ્ણ મને લખી, મને ખબર નથી, લખાવાળી છે અને મેં લખી છે. રાઈટ? તો મને એ મેં શું લખું છે, આઈ હેવ ટુ રિફર ધેટ એન્ડ ધેન હી યુઝ ટુ ગીવ ધી લેક્ચર્સ. એ પોપટમાં પણ તમે જયારે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ વાંચશો, એમના વિશે જાણશો, તો યુ વિલ કમ ટુ નો. ધીસ ઇઝ વોટ એક ગુરુ પોતાની એક કહેવાય ને, એક ગુરુનું એક લાક્ષણિકતા, એમની એ જે લેવલ પર છે, જે આપણને જ્ઞાન, દિવ્ય જ્ઞાન આપી રહ્યા છે, એ એમની ઉદારતા છે. ખૂબ સરસ. તો ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું. અને રાજશ્રીઓ, હવે અહીંયા આપણે મહર્ષિઓ જાણે છે, પણ રાજશ્રીઓ કોણ? તો રાજાઓ, જે મહર્ષિ, જેઓ જેણે જે આત્મસાત કર્યું. જે રીતના જનક મહારાજનું આપણે કાલે ઉદાહરણ જોયું હતું, રાજશ્રી, રાજા. અને રાજા પણ પોતાના જન સમુદાયને પણ એ જ માર્ગ પર દોરે છે. પોતે એક કહેવાય ને, એક લીડર તરીકે આ સોપાન કહેવાય ને કે મનુષ્યનું જીવનનું ધ્યેય પોતાના જન સમુદાય, નગરજનોને પણ આપી રહ્યા છે. તો એવા રાજશ્રીઓ પણ હતા જે પોતાનું કર્તવ્ય કરીને પણ ભગવત પ્રાપ્તિ કેવી રીતના કરવી એનું જ્ઞાન ધરાવતા એવા સમય. તો એમને પણ એ જ રીતે જાણ્યું. પણ શું થયું? કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ. કેમ? સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને ધીરે ધીરે શું આવ્યું? કળિયુગ આવ્યું. તો એ રીતે તમે જોઈ શકો તો આ ટ્રાન્ઝિશન છે, જેમના દ્વાપરયુગ, ત્રેતાયુગ અને પછી દ્વાપર યુગમાં. તો આ વચ્ચેના ગેપમાં શું થયું? એ પરંપરા તૂટી ગઈ. તો ભગવાન કહે છે કે આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયું. તો કેમ? અધર્મનું શું કહેવાય? વર્ચસ્વ વધવા માટે. આ ગુરુ શિષ્ય પરંપરા બ્રહ્માજી દ્વારા નારદજીને, નારદજી દ્વારા એમના શિષ્યોને એઝ ઇટ ઇઝ, નો કહેવાય ને ભેળસેળ કહીને એઝ ઇટ ઇઝ આવ્યું. એટલા માટે જ એનું નામ પણ એવું છે ભગવદ ગીતા. બુકનું ટાઇટલ જ એટલું સરસ છે, ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ. જીવન પણ જીવો એઝ ઇટ ઇઝ. જેવું છે સરળ અને સહજ, એ ગુરુ દ્વારા આપેલું એક જ્ઞાન જ આપણને આ આત્મસાત કરાવી શકે છે. તો ડિસાઇપલિક સક્સેશન, આ તમે જોઈ શકો છો કે આપણે કયા જે ભગવદ ગીતાનું જ્ઞાન આપણે પ્રાપ્ત કરી રહ્યા છે, આપણે ગુરુ શિષ્ય પરંપરા આ કેવી રીતના ચાલી આવી છે. તો આ ગૌડીય વૈષ્ણવ પરંપરાથી ચૈતન્ય મહાપ્રભુ જે 550 વર્ષ પહેલા આવ્યા અને જોયું કળયુગમાં એકદમ માનવોની કહેવાય બુદ્ધિમત્તા પણ બહુ ઓછી થઈ ગઈ, જીવન પણ ઓછું થઈ ગયું. બરાબર? તો એ પ્રમાણે એમના માટે ભગવદ ધામ જવા માટેનું માર્ગ સહેલો કેવી રીતના કરો? તો એમણે આપ્યો મહામંત્ર. એટલે હંમેશા આપણે જયારે મહામંત્ર બોલીએ ત્યારે કોઈ અપરાધ ન થાય એના પહેલા આપણે તો શું બોલીએ છીએ? કયું બોલે છે? જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શિવ સત્કૌર ભક્તવૃંદા. અને પછી આપણે મહામંત્રની શરૂઆત. તો આપણે આ જ્ઞાન સંપ્રદાય જાણવું પણ જરૂરી છે ને. આપણે જયારે ભગવદ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છીએ તો આપણે કયા સંપ્રદાયમાં બિલોંગ કરે છે, કયા સંપ્રદાયથી આ જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છે, એ જાણવું તો જરૂરી છે. તમે એ જ રીતે જે શિષ્ય પરંપરા આવી એ ગૌડીય વૈષ્ણવ શિષ્ય પરંપરા દ્વારા આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છે. એ ખૂબ સરસ દ્રષ્ટાંત આપવામાં આવ્યું છે અને આપણે બધા જાણીએ પણ છે કે આ દ્રષ્ટાંત કોને બિલોંગ કરે છે. ઝાડ છે જેમાં ફળ છે, ફળ જો આપણે તોડીએ નહીં
અને એને એઝ ઇટ ઇઝ એના ઉપર જ લાદવા દે અને એને એના ઉપર જ હોય અને પછી એ ફળ પાકીને નીચે પડી જાય. પણ એ પાકેલું ફળને જો આપણે તરત જ ઓન ટાઈમ કાઢીને બધા વચ્ચે વેચી દઈએ તો બધાને એનો લાભ મળે. એવો જ લાભ ગુરુ પણ આપણને આપે છે. એમણે જીવનનો આત્મસાત કર્યું છે એ જ જ્ઞાનને એઝ ઇટ ઇઝ આપણા સમક્ષ આપણને એમના અંડરમાં લઈને એ જ્ઞાન આપીને આપણને એનો લાભ અને આપણા જીવનનું મનુષ્ય દેહનું લક્ષ્ય આપણને સમજાવે છે. તો લોર્ડ કૃષ્ણ એટલે કૃષ્ણ દ્વારા આવેલું અજ્ઞાનમાં 4 અલગ અલગ સંપ્રદાયો છે જે એક જ વસ્તુ સાના સાથે જોડે છે આપણને ભગવત ધામ અને ભગવત પ્રાપ્તિ કેવી રીતના કરી શકે એના. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે લોર્ડ બ્રહ્મા, શ્રી લક્ષ્મીજી, લોર્ડ શિવા અને 4 કુમારા હતા. તો તમે જોઈ શકો છો અહીંયા કે લોર્ડ બ્રહ્મા દ્વારા આપણે કયા સંપ્રદાયમાં ગૌડ્ય સંપ્રદાયમાં આવે છે. તો આ લોર્ડ બ્રહ્મા માધવાચાર્ય, પછી શ્રી લક્ષ્મીજી રામાનુચાર્ય, લોર્ડ શિવા વિષ્ણુ સ્વામી અને નિંબાર્કચાર્ય. તો આ 4 કુમારો વચ્ચે આ પ્રમાણે 4 સંપ્રદાયો છે. આગળ વધીએ તો હવે અહીંયા ગુરુ પરંપરા, ઇસ્કોનની ગુરુ પરંપરા એ જ રીતે આપણે તમે જોઈ શકો છો ખૂબ સરસ. કૃષ્ણ દ્વારા બ્રહ્માજીને, નારદજીને, વ્યાસજીને, માધવા, પદ્મનાભ, નરહરિ, માધવ, અશોભ્ય, જાતિ, સિંધુ, દયાનિધિ, વિદ્યાનિધિ, રાજેન્દ્ર, જય ધર્મ. તમે જોયું છે કે એક પછી 8મું માધવ, 22મું ભગવાન શ્રી કૃષ્ણ ચૈતન્ય, પછી આવ્યા રૂપ ગોસ્વામી, રઘુનાથજી, કૃષ્ણદાસ, નરોત્તમદાસ, વિશ્વનાથ, પછી છે શીલ જગન્નાથ દાસ બાબાજી મહારાજ, શીલા ભક્તિ વિનોદ ઠાકોર, શીલા ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ, શીલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ ને પછી આવે છે 32મા પર એસી ભક્તિ વેદાંત સ્વામી શીલા પ્રભુપાદ. તો આ શિષ્ય, આ ગુરુ શિષ્ય પરંપરા આજ સુધી કાયમ છે. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કયા સંપ્રદાયમાં આપણે આવે છે અને કયા સંપ્રદાય દ્વારા આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છે એ જાણવું અને એનું નોલેજ હોવું ખૂબ જ જરૂરી છે. 4.3 સ એવાયમ મયા તદેર યોગ પ્રોક્ત પુરાતન ભક્તો સીમ સખા ચેતી રહસ્યમ હૃદય ઉત્તમમ. તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે ને, તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. અને ઇલિજિબિલિટી આપણને હોવી જરૂરી છે ને, કે આપણે સબમિશન ન હોય, શ્રદ્ધા ન હોય આપણામાં, તો પછી આપણે કોઈ પણ વસ્તુ આપણને કંઈ પણ કહી જાય તો આપણે એ વસ્તુ માનવા તૈયાર ના. ને જ્યારે શરૂઆત જ અર્જુનની જ્યારે મૂંઝવણમાં મુકાય છે અને ત્યારે ભગવાને કહે છે કૃપા કરીને મને ઉપદેશ આપ્યો અને મારા માટે કલ્યાણ કર્યું ને. એકદમ કાલે પણ એકમ બદમ એક જ વસ્તુ બોલી જે મારા માટે કલ્યાણ કર્યું, શ્રેય પરમનન્ટ, જેથી કરીને કહેવાય ને કે આ જીવન મૃત્યુના ચક્રમાં આપણે આવવું જ ન પડે, ફસાવવું જ ના પડે, ડાયરેક્ટ એન્ટ્રી થાય. પણ આ જેમ જેમ આપણે 18મા અધ્યાયમાં જશું ત્યારે આપણે એ સમજશું નવા પાર્ટિસિપન્ટને માટે જો અગર હાઈ લેવલ હોય તો આપણે જરા થોડું સરળ અને સહજ કરીએ કે ભગવાન શું કહી રહ્યા છે અહીંયા. તે જ આ પ્રાચીન લોક પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તમે કહી રહ્યું છું. પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આપણે કોણ છે? આપણે જયારે વિચારે ભગવાન કહે છે બીજા અધ્યાયમાં કે આપણે આત્મા છે. તો આપણે આત્મા છે તો આપણે અહીંયા કેવી રીતના આપણે હંમેશા એ પણ આપણે જાણ્યું કે આપણે ભગવાનના અંશ છે. તો આપણે અહીં કેવી રીતના જે ભગવાનની 6 એપ્લિયન્સ જોઈને આપણને પણ ઈચ્છા થઈ કે મને પણ આવું ભોગવવું છે ને, એ ભોગવવાની ઈચ્છા જ આપણને અહીંયા શું કહે છે જન્મ મૃત્યુના ચક્રમાં નાખે છે. અને પાછું અહીંયા આવ્યા પછી પણ આપણે વિચારે છે કે હું ભગવાનને પ્રોમિસ કરીને આવ્યા હોય છે કે આપણે ભગવાન તમારી સેવા કરીશું ને, પણ ભૌતિક પ્રકૃતિના આધારમાં અને એમાં આપણે જોયું તમો ગુણ, રજો ગુણ અને સતો ગુણ વિશે જાણ્યું, એના પ્રકૃતિના આધારમાં રહીને, એના પ્રભાવમાં રહીને આપણે ભગવાનના સાથેનો આપણો સનાતન જે સંબંધ છે એ ભૂલી જાય છે.
અને એના કારણે આપણે સતત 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 શું કહેવાય છે, જીવન મૃત્યુના ચક્રમાં ફસાય. તો ભગવાન કયું વિજ્ઞાન અહીંયા કહી રહ્યા છે એ જ. અને સાથે આપણને એ પ્રશ્ન પણ થાય ને કે હું અહીંયા આવ્યા પછી પણ ભગવાને જો આપણને કેટલું સરસ કમ્ફર્ટ ઝોન બનાવી નાખ્યું, લાઈક કે પ્રકૃતિ આપી, બધું જ સર સાધનો આપ્યા કે ઠીક છે અને ઓપ્યુલન્સ તને ભોગવવા છે, બધું જ કરીને આપ્યું. ધેન ઓલ્સો આપણી એ ઈચ્છાઓ જે છે, જે માણવાની ભોગવવાની, એ સદંતર આપણે વધારતા જઈએ છીએ. જે છે એમાં આપણે સેટિસ્ફાઈડ નથી. દેટ ઇઝ વાય વી આર સફરિંગ. શા માટે આપણે અહીંયા છીએ? તો ભગવાન અહીંયા એ જ કહે છે કે તે જ આ પ્રાચીન યોગ એટલે શું? ભગવાન સાથે જોડાવા, પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન, એટલે કે ભગવાન સાથેનું આપણું સનાતન જે સંબંધ છે એને જાણવા. અને પરમાત્મા તરીકે ભગવાન બધાના હૃદયમાં છે. સદંતર ભગવાન આપણી સાથે નિરંતર દરેક જન્મો 84 લાખ જે આપણે જન્મો પછી આપણને મનુષ્ય દેહ મળ્યો છે, જેમાં આપણે ભગવાનના નામનું આત્મસાત, જ્ઞાનને આત્મસાત કરી શકીએ. સદંતર આપણી સાથે છે. ઇનર વોઇસ, આપણે હંમેશા કહીએ છીએ ને, સિક્સ સેન્સ. આપણા મનમાં જયારે કંઈ પણ સારું ખરાબ જે પણ થવાનું હોય તો આપણે ઇનર વોઇસ કોણ આપે છે? જે સદંતર આપણા હૃદયમાં રહેલા પરમાત્મા આપી દે છે. પણ કેટલા જન્મોની જે ધૂળ લાગેલી છે એને આપણે કેવી રીતના ઉઘાડીએ? કે ભગવાન ને કીધું મહાપ્રભુએ, ચૈતન્ય મહાપ્રભુએ જે આપણને હરિનામ સંકીર્તન આપ્યું 500 વર્ષ પહેલા, આ કળિયુગમાં આપણો ઉદ્ધાર કોણ કરી શકે? તો હરિનામ મહામંત્ર. તો આગળ વધીએ તો હું તને કહી રહ્યો છું કે કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે, જાણવું ખૂબ જરૂરી છે. એક એક લાઈન, એક એક શબ્દ ભગવાન દરેક શબ્દમાં આપણને જ્ઞાન આપી રહ્યા છે કે ભક્ત એટલે કોણ? શ્રદ્ધા, જેને ભગવાન પર શ્રદ્ધા છે. અને આપણે કોઈને જઈને કહી ના કહી શકીએ કે તું આને ફોલો કર, પણ જ્યાં સુધી સબમિસિવ એનો એ ભાવ ના આવે, ગ્રેટિટ્યુડ ભાવ ના હોય, તો હી વોન્ટ બી એબલ ટુ, ગમે તેટલું પણ એને જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય, એ ક્યારે પણ એ લેવલ પર ના આવે. પણ ભક્ત માટે ખૂબ એકદમ સરળ અને સહજ થઈ જાય. એટલે ભગવાન એ જ કહે છે કે હું તારો તથા મિત્ર છું, અને તેથી આ વિજ્ઞાનના પ્રિય રહસ્યને તું સમજી શકે છે. 4.4 અર્જુન ઉવાચ અપર ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વત તથમેતદ્વિજાનયામિ ત્વમાદો પ્રોક્તવાનિતિ. હવે અર્જુન પૂછે છે, આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવસ્વાનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે. તો પછી હું કેવી રીતના સમજુ કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપજો. સોરી ફોર ધી પ્રોનાઉન્સિએશન. વિદ્યાનો ઉપદેશ આપ્યો. ભગવાનને અર્જુન કહી રહ્યા છે કે તમારો જન્મ તો અર્વાચીનમાં થયો છે. ક્યારે બોલાઈ હતી ભગવદ ગીતા? દ્વાપર યુગમાં કે ત્રેતા યુગમાં? હરે કૃષ્ણ. હવે નામ બધાને હું જગાડું. હરે કૃષ્ણ. ભગવદ ગીતા ક્યારે બોલાઈ હતી? દ્વાપર યુગમાં કે ત્રેતા યુગમાં? દ્વાપર યુગમાં. હરી બોલ. ખૂબ ખૂબ આભાર માતાજી. શું પૂછે છે અર્જુન, પૂછી રહ્યા છે અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવસ્વાનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે. તો પછી હું કેવી રીતના સમજુ કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો, પરંતુ કેવી રીતે તમે મારા સમકાલીન છો? શ્રી ભગવાન વાચ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી ત્વમ વેદ પરમ તપ. શ્રી ભગવાન બોલ્યા, તારા અને મારા અનેકાન જન્મો થઈ ચુક્યા છે, તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરમ તપ, તું તેને યાદ રાખી શકતો નથી. કેટલું સરસ આપણે જોયું. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. ભગવાન કહે છે કે જ્ઞાન શું આપી રહ્યા છે ને, ત્યારે પણ આપણે જો પાછળ જે અધ્યાય 2 માં તો ભગવાને શું કીધું હતું? આપણે આ શરીર નથી, આપણે આત્મા છીએ. તો શરીર શરીરનું જયારે આત્માને શરીર કામનું નથી હોતું, એ બીજો જન્મ એના કર્મોના આધારે બીજો જન્મ લે છે. બરાબર ને? તો ભગવાન એ કે છે કે શું કહી રહ્યા છે? તારા ને મારા અનેક જન્મ થઈ રહ્યો છે, હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરમ તત્વ, તું તેને યાદ રાખી શકતો નથી.
અહીંયા ચૈતન્ય મહાપ્રભુ છે અને અહીંયા અર્જુનજી છે. કયા અવતારમાં છે? કયું આ કેરેક્ટર છે? હરે કૃષ્ણ. નારાયણ. નારાયણ એ નરનારાયણ નથી માતાજી. અહીંયા તમે જોઈ શકો છો ચૈતન્ય મહાપ્રભુ છે. રામન અર્જુન. હરી બોલ, હરી બોલ. ખૂબ ખૂબ આભાર માતાજી. નરનારાયણ તમે જવાબ બરાબર આવ્યા હતા, પણ હમણાં આપણે આ જે પ્રસ્થાન જોઈ રહ્યા છે તો એના રિલેટેડ સોરી ઇફ આઈ હર્ટ યુ બટ ધેન ઇનકન્વીનિયન્ટ આના માટે, પણ આ જે આપણે ચિત્ર જોઈ રહ્યા છે એના આધારે મારે જાણવું હતું. તો તમે જોઈ શકો છો તો ભગવાન કહે છે અહીંયા શું કહે છે કે તારા અને મારા અનેકાને જન્મ થઈ છે, હું તેને બધાને યાદ રાખીશું, પરંતુ તું તેને યાદ રાખી શકતો નથી. કે ગોવિંદમ આદિપુરુષમ તમમ. કૃષ્ણ શાશ્વત છે, અજાત છે, અજન્મા છે. ભગવાનનું સ્વરૂપ જ દિવ્ય છે. અને આપણે કેવા છે, આપણું શરીર કેવું છે? ટેમ્પર. કૃષ્ણ કોઈનું માઇક ઓન છે? હું આને અધ્યાયમાં વાંચીશ 4.6 નું. ખૂબ સરસ જે અધ્યાય છે જે આપણે ભગવાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા રિપીટેડ આપણે ત્યાં છે. અજોપી સમ્ય વ્યયાત્મા ભૂતાની નશ્વરોપી સન પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામી આત્મમાયયા. શું કહે છે ભગવાન? સંભવામી, હું અવતરું છું. ભગવાન હંમેશા શું થાય છે? જન્મ લે છે કે પ્રગટ થાય છે? ભગવાન પ્રગટ થાય છે, ભગવાન અવતાર લે છે. આત્મ માયા મારી અતરંગ શક્તિ દ્વારા, જોકે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું, છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. અહીંયા આપણે પાછા જઈએ. ચૈતન્ય મહાપ્રભુ કોણ છે? ગૌરાંગા. રાધાના ભાવમાં ભગવાને જાણવું હતું કે રાધાને એવું શું સુખ મળે છે જયારે મારી ભક્તિ કરે છે. તો મને પણ એવો એક ભાવ, ને ભગવાન કહે છે, પ્રેડિક્ટ પણ કરે છે. અને જયારે કળિયુગમાં અદ્વૈતાચાર્યજી પ્રાર્થના કરે છે કે આ યુગમાં મનુષ્ય કેવી રીતના પોતાનો ઉદ્ધાર કરી શકે છે, અને જયારે ભગવાન આવે છે રાધા ભાવે, રાધા કૃષ્ણના સમયમાં ચૈતન્ય મહાપ્રભુ આવે છે અને લોકોનો ઉદ્ધાર કરે છે. ભગવાન કહે છે કે હું શું છું? મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું, છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય રૂપમાં પ્રગટ થાઉં છું. સચ્ચિદાનંદ ગોવિંદમ અદ્ભુત. જ્યારે ભગવાન પ્રગટ થાય છે તો કોના ઉદ્ધાર માટે પ્રગટ થાય છે? આપણે હંમેશા કહીએ છીએ કે અધર્મનો વિનાશ કરવા, પણ અધર્મના વિનાશ સાથે ભગવાન પોતાના ભક્તોનો પણ ઉદ્ધાર કરવા પ્રગટ થાય છે. તમે જોઈ શકો છો આ ચિત્ર દ્વારા દેવકી માતાજી છે અને વાસુદેવ છે, અને ભગવાન પ્રગટ થાય છે. અને જયારે ભગવાન પ્રગટ થાય છે તો પરમાત્મા રૂપે પ્રગટ થાય છે. એમની દેવકી માતાજીની ખૂબ ઈચ્છા હતી કે ભગવાન એમને એક પુત્ર તરીકે એમના પાસે આવે અને પ્રગટ થાય, જન્મ લે અને એમને લાહવો મળે. જયારે પછી ભગવાન દેવકી માતાજી આજીજી કરે છે કે મને ભગવાન તમને બાળ સ્વરૂપે કર્યું છે, ત્યારે ભગવાન બાળ સ્વરૂપ લે છે. બ્રહ્મ સંહિતા આનું હંમેશા એક ખૂબ સરસ રીતે આપણે જોઈએ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝમાં દરેક શાસ્ત્રોનું પ્રમાણ આપવામાં આવ્યું છે. દરેક પપટમાં શીલા પ્રભુપાદ દ્વારા ભાવાર્થમાં તમે જુઓ એકદમ સચોટ દરેક શાસ્ત્રોનું કહેવાય પ્રૂફ કહેવાય ને કે યુ કેન રિલેટ ધેટ. આપણે એટલું શાસ્ત્રોનું જ્ઞાન નથી, પણ
તમે એક પરફેક્ટ શ્લોકમાં જઈને તમે એના વિશેનું વાંચન કરી શકો છો. હવે તો આપણા માટે ખૂબ ઇઝી પણ છે. તમે વેદાબેઝમાં પણ જઈને, ઇસ્કોનના વેદાબેઝમાં પણ જઈને તમને જે અધ્યયન કરવું હોય વેદોનું, તો તમે એ અધ્યયન પણ કરી શકો છો. બ્રહ્મ સંહિતા 5.33 માં આપણી પાસે ભગવાન ઘણા અવતારોની માહિતી છે. ત્યાં જણાવેલ છે, હું ભગવાનનું સર્વોચ્ચ વ્યક્તિત્વ ગોવિંદ કૃષ્ણની પૂજા કરું છું. કોના દ્વારા બોલાવવામાં આવી છે? પોતે બ્રહ્માજી દ્વારા, જે મૂળ વ્યક્તિ છે, સંપૂર્ણ અચૂક શરૂઆત વગર અમર્યાદિત સ્વરૂપમાં વિસ્તૃત હોવા છતાં તે છે હજી પણ તે જ મૂળ સૌથી જૂના છે અને હંમેશા તાજા યુવા તરીકે દેખાય છે. ભગવાનના આવા શાશ્વત આનંદમય સ્વજ સ્વરૂપો સામાન્ય રીતે શ્રેષ્ઠ વૈદિક વિદ્વાનો પણ સમજી શકે. શ્રેષ્ઠ વિદ્વાનો વૈદિક જેમણે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે એ પણ સમજી નથી, કારણ કે સબમિસિવ નથી, કારણ કે કહેવાય ને ભગવાન એમાં શ્રદ્ધા નથી. દે નો શાસ્ત્રોનું જ્ઞાન બધાને હોય, પણ એને એ સમજવાનું ભક્ત જ સમજી શકે છે. પરંતુ તે હંમેશા શુદ્ધ નિરાધાર ભક્તો માટે જ પ્રગટ થાય છે. હું ભગવાન ગોવિંદ કૃષ્ણના સર્વશક્તિની પૂજા કરું છું, જે હંમેશા રામ, નરસિંહ અને ઘણા અવતારો જેવા વિવિધ અવતારોમાં સ્થિત હોય છે. પરંતુ કૃષ્ણ તરીકે ઓળખાતા ભગવાનના મૂળ વ્યક્તિ જે છે તે વ્યક્તિગત રૂપે અવતાર્યો છે. દ્વાપરમાં એવા ઘણા બધા અવતાર ભગવાનના થઈ ગયા છે, જે જ્યારે જે સમય અને પરિસ્થિતિના પ્રમાણમાં ભગવાને અવતાર લીધા. પણ દ્વાપર યુગમાં કૃષ્ણ ભગવાન પોતે આવે છે અને પોતે આ જ્ઞાન આપણે આપણા જેવા મનુષ્યને જે અજ્ઞાનતાથી ભરેલા છે એને આપી રહ્યા છે. આગળ વધીએ તો કૃષ્ણ ક્યારે આવે છે આપણે જાણીએ. હે ભરતવંશી, જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, તે વખતે હું સ્વયં અવતરું છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. આ બધાના હોઠ પર, બધાના મનમાં એવું અંકિત કરેલું છે કે એ શું છે, કોઈ પણ ત્યારે પણ આ જો શ્લોક 4.7 પૂછે તો બધાને આવડે. હે ભરતવંશી, જ્યારે અધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, તે વખતે હું સ્વયં અવતરું છું. ભારે વર્ચસ્વ, આપણે અધર્મ આમ લાગે ઓહો શું એટલે અધર્મ એટલે મારામારી, શું હોય અધર્મ એટલે ભગવાનના નામનું જે સ્મરણ ભૂલાઈ જાય, ભગવાનના નામનું જે જ્ઞાન વિજ્ઞાન ભગવાન આપે છે, મનુષ્ય દેહનો જે દેહ છે એ ભૂલી જાય. અને અધર્મ જે કહેવાય કે હું જ સૌથી અધર્મ એટલે દ્વાપર યુગમાં કૃષ્ણ ભગવાન આવે છે કોના માટે? દેવકી માતાના ત્યાં પ્રગટ થાય છે ત્યારે ભગવાન કંસને મારવા અને એક કોનો ઉદ્ધાર ભગવાન કહે છે અહીંયા ભક્તોનો ઉદ્ધાર કરવા. તે વખતે હું સ્વયં અવતરું છું. અધર્મનું ભારે વર્ચસ્વ, અને અહીંયા કલયુગમાં ભગવાન કયા રૂપમાં આવવાના છે? હરી બોલ. કોઈને યાદ છે? કોઈને ખબર છે? નિષ્કલંકી નારાયણ કલ્કી અવતાર. હરી બોલ. કલ્કી અવતાર. કલ્કી અવતાર. હવે આપણે જોઈએ અહીંયા જોયું છે ને કેટલું કેવું અધર્મનું વર્ચસ્વ વધવું, એટલે કે પરિવાર વચ્ચે જ પરિવારમાં શું થવું? વ્યવહાર વાતાવરણ અશુદ્ધ થવું, વિચારોની આપલેમાં શું થવું? ડિફરન્શિએશન આવે છે ને. હવે જોઈ શકીએ છીએ કે અહીંયા પોતાના સગો ભાઈ છે દેવકીજીનો લગ્નનો એક ખૂબ સરસ ને મોટું એકદમ લગ્ન એટલે આપણા માટે તો કેટલું મોટું ફંક્શન જેવું હોય. અને બેન અને ભાઈનો કાલે ભાઈ બીજ ગઈ અને તમે જોઈ શકો છો આજે આપણે શું જોઈ રહ્યા છીએ? અધર્મનું વર્ચસ્વ. આજે પ્રોપર્ટી માટે પણ ભાઈ બહેન વચ્ચે એક નાના ટુકડા માટે જે આપણે આપણી સાથે લઈ પણ નથી જવાના, જે ટેમ્પરરી છે એના માટે પણ આપણે કેટલા લડી રહીએ છીએ, કેટલા કોર્ટમાં કેસીસ ચાલતા હોય છે, કે મન મોટાવ થતા હોય છે, કેટલું બધું ને જરાક
કેટલું કળિયુગમાં કેટલું આપણને સમજીને અને વિચારીને એક શબ્દ બોલવો પડે, અને વ્યવહારમાં તો ખૂબ જ એક સાવચેતી રાખવી છે. જરાક અહીંયાથી ત્યાં થઈ ગયું તો ખબર નહીં 25 થી 30 40 વર્ષોનો જે સંબંધ હોય એ એક જ પળમાં તૂટી જાય. અને અહીંયા તમે જોઈ શકો છો પોતાની સગી બહેનને જ્યારે આકાશવાણી થાય છે તો કંસ શું કરી રહ્યા છે, એ ના આટલા બધા જન સમુદાય વચ્ચે પોતાની બહેનના વાળ પકડીને એને મારવા માટે તત્પર બની રહ્યા છે. કેવું દ્રશ્ય ને એક બહેન માટે કેવું ભયવાહક દ્રશ્ય છે કે પોતાનો ભાઈ જે એની જસ્ટ વિદાય થઈ રહી છે ને ત્યારે આ આકાશવાણી સાંભળીને એ એકદમ હતપ્રત થઈ જાય છે અને પોતાના પર નો કાબુ ખોઈ બેઠે છે. અને ભગવાન કોના ઉદ્ધાર માટે? દેવકી જન. આપણને એમ લાગે કે નહીં આનો ઉદ્ધાર કરવા એનો ધર્મ એટલે કે કંસને મારવા માટે જન્મ લે છે. ના, એની સાથે ભક્તોનો પણ ઉદ્ધાર થઈ રહ્યો છે. જ્યારે તમે અહીંયા હિરણ્યકશ્યપ જોઈ શકો, નરસિંહ દેવમાં ભગવાન નરસિંહ રૂપ ધારણ કરીને પ્રહલાદ મહારાજનું કહેવાય પ્રહલાદ મહારાજ માટે પ્રગટ થાય છે. ખૂબ સરસ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી પણ ભક્તિ આવી જવું જોઈએ ને. ક્યારેક આપણે ડગુમગુ થાય ને અને આપણને ક્યારેક એવું થાય ને તો પ્રહલાદ મહારાજને યાદ કરવાનું ખૂબ જરૂરી છે. એકદમ કેટલો ત્રાસ આપવામાં આવ્યો હતો એમના પિતાને, અને કેટલી નાની બાળક કુમળી વયના હતા જ્યારે એ ભગવાન પર અતૂટ શ્રદ્ધા હતી એમના પર, અને ડગુમગુ નહીં થયા. ને ક્યારે એમ પણ નહીં બોલાવ્યું કે મને ભગવાન મારી મદદે આવો. ના, ભગવાન પોતાના ભક્તો માટે પોતે જ પ્રગટ થાય છે, પણ અતૂટ શ્રદ્ધા હોવી ખૂબ જરૂરી છે. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચતુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાથાય સંભવામિ યુગે યુગે. તમે જોઈ શકો છો કે જે રીતે દેવકીજીના વાળ કંસે પકડ્યા હતા એ જ રીતે નો વધ પણ શ્રી કૃષ્ણ ભગવાન કરી રહ્યા છે. એ જ ભક્તોનો ઉદ્ધાર કરવાનો, દુષ્ટનો વિનાશ કરવાનો તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃ સ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. અને 5.5 વર્ષ પહેલા ભગવાને અર્જુનને જ્ઞાન આપ્યું, અને અર્જુનના થકી આજ પણ આપણે આ જ્ઞાનને આત્મસાત કરી રહ્યા છે. ભગવાને કહેલા એક એક શબ્દને આપણે આત્મસાત કરવા જેવું છે. આપણે આ જાણવું, કૃષ્ણને જાણવાથી શું ફાયદો થાય છે? જન્મ કર્મ ચ મે દિવ્યમ યો વેતિ તત્વતઃ તયક્ત્વા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સો અર્જુન. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. 4.9 તમારે આપણે છે ને તકતી લગાવી દઈએ છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. બહુ શ્લોકા ઓફ ધ ડે છે. ભગવાને અહીંયા ઘોષણા કરી છે. ભગવાને પોતાના શ્રી મુખે આપણને આ જ્ઞાન આપ્યું છે. તો પણ આપણે હંમેશા ક્યારેક ડાઉટફુલ થશે. ના, તો આ જ્ઞાન આપણને આપ્યું એ આપણા ગુરુએ જે આત્મસાત કર્યું ને એ જ્ઞાનને આપણે અહીંયા આત્મસાત કરી રહ્યા છે. જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. ગોલોકા ધામ. કૃષ્ણને જાણવાથી શું ફાયદો થાય છે? આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને મારું શરણ લઈને અનેક મનુષ્ય ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે, અને એ રીતે તેઓ આ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. ખૂબ સરસ છે. આ ઘટના આપણે જોઈ શકીએ છીએ કે બધી ગોપીઓ ભગવાનની સેવામાં લાગેલો હોય, ભગવાન ગોપ બાળો હોય ને એમની સાથેની જે પણ લીલાઓમાં જેટલા પશુ પક્ષી જેને જે રૂપ મળ્યું એ ભગવાનની સેવામાં લાગ્યું. જ્યારે બધાને ખબર પડી કે દ્વાપર યુગમાં ભગવાન પોતે અવતાર લેવાના છે, પ્રગટ થવાના છે, બધાએ તૈયારી કરવા માંડી. અને જેને જે રીતે ભગવાનની સેવા કરી શકે એ રીતે. અને આપણે આમ જોઈએ બધા એક જનરલ એક છે કે ભગવાન સાથેનું જોડેલું એક છે કે રાસલીલા, ગોપીઓ સાથે રાસલીલા કરે, પણ એ રાસલીલા કયા દિવ્ય રાસલીલાઓ છે જે ભક્ત અને ભગવાનની વચ્ચેનો સંબંધ, જે
ટ્રાન્સેન્ડેન્ટલ દિવ્ય આનંદ આપે છે. અને આપણે જયારે ભૌતિક પ્લેટફોર્મ હોય તો આપણે એમ કે કૃષ્ણ ભગવાન શું કર્યું, રાસલીલા તો નથી, આટલી બધી 16,108 એમની રાણીઓ હતી કે આ હતું તે. અને કોણ હતા એ આ દ્રષ્ટાંત શું કહે છે ભગવાન કે આ મારું શરણ લઈને અનેક મનુષ્ય ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા. જયારે આપણે શું કે ત્રેતાયુગમાં શ્રી ભગવાન રામજી આવ્યા ત્યારે એક પત્નીનો નિયમ હતો અને એમાં ભગવાનની લીલામાં સંમેલિત થવા ઘણા બધા ઋષિઓએ પણ કીધું કે અમને પણ તમારી પત્ની તરીકે અમની સેવા કરવાનો લાભ આપો. ત્યારે ભગવાને કીધું કે હમણાં મેં એક પત્ની વ્રત લીધું છે, એટલે હું જયારે દ્વાપર યુગમાં આવીશ ત્યારે તમને જરૂરથી તમને એનો લાભ મળશે. અને એ જ બધાને ભગવાને એમનો બધાનો ઉદ્ધાર કર્યો. ભગવાન કહે છે એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા. કૃષ્ણ અને આપણા વચ્ચેનો તફાવત, તેમનું સ્વરૂપ કેવું છે, કાયમી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, અને આપણું સ્વરૂપ કામ ચલાવ છે. તેમનું શરીર આધ્યાત્મિક છે, દિવ્ય છે, આપણું શરીર ભૌતિક ટેમ્પરરી. જેમ આપણું આ શરીર કામનું ના હોય, આત્મા એ છોડીને બીજું દેહ ધારણ કરશે. તેમના શરીરના આત્મા કોઈ તફાવત નથી, આપણું શરીર આત્માથી અલગ છે. કૃષ્ણ માયાના નિયંત્રક છે અને આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ. માયા ખૂબ જ જરૂરી છે. માયા ભગવાનની આ એક ઓપ્યુલન્સ છે જે આપણને માયાથી we always see that કે આપણે કેટલા સક્ષમ છે ભગવાનની સેવા. ભગવાન જે સરેન્ડર કરે છે ભગવાનને, ભગવાન તરત જ ભગવાન એને સરેન્ડર થઈ જાય છે. તો આપણે જોઈ શકીએ છીએ અહીંયા ભગવાનને પ્રાપ્ત કેવી રીતના કરે અને ભગવાનને કેવી રીતના આપણે ભજી શકીએ છીએ. અને બધા પોતપોતાના હિસાબથી ભગવાનને સમજ. હમણાં સુધીમાં આપણું ભગવાન સાથેનો રિલેશન એટલો જ હતો કે ભાઈ પરીક્ષા આવી, એક વિદ્યાર્થી જીવનમાં હતા તો પરીક્ષા આવી, ભગવાન પાસ કરાવી દેજે, ભગવાન મારું આ બિઝનેસ નું ડીલ કરાવી આપજે. એટલે શું હતું, એક ભૌતિક પ્લેટફોર્મ પર કેવું હતું, લેવડ દેવડનું કે તું મારા માટે આ કરશે તો હું તને 101 રૂપિયા, તને આ ડોનેશન, તને આમ કરીશ તેમ કરીશ એવું. એટલે જેને જે રીતે ભગવાનને સમજવું જાણવું હોય એ ત્યાં સુધી હતું. એના વિશેનું આપણે આગળ ચર્ચા કરીએ. ये यथा मां प्रपद्यन्ते तास्तेव भजाम्यहम् मम वर्तानुवर्तन्ते मनुष्याः पार्थ सर्वस्व. જો જે રીતે મને શરણાગત થાય છે તે જ પ્રમાણે હું તેમને ફળ આપું છું. એ પાર્થ સર્વ મનુષ્ય મારા માર્ગનું સર્વથા અનુસરણ કરે છે. જે રીતે તમે જોઈ શકો છો, જે રીતે જેને જે રીતે ભગવાનને ભજવું હોય છે ભગવાન એને કહે છે એ રીતનું ફળ આપું છું. પણ પરમનન્ટ ફળ કોને મળે? ભગવાનને સરેન્ડર કરે અને કાલે જોયું કર્મ, ભગવાનની નિષ્કામ કર્મ, જે ભગવાને કોઈ લેવડ દેવડ નહીં, ફક્ત ભગવાનનું નામ. જે ભગવાન જે રીતે જે સમય જે રીતે આપીને સંતુષ્ટ રહે અને કોઈ ફળની ઈચ્છા વગર. ભગવાન કહે છે ને આપણને કર્તવ્ય કરતો જાય, ફળની ઈચ્છા ને બધું મને સમર્પિત કર, જે પણ તું કરે છે મને સમર્પિત કર, તો એ આપણું જે કર્મ છે એ શુદ્ધ થતું જાય અને આપણે ભગવત ધામ જવા માટે ઇલિજિબલ થતા જઈએ. બરાબર? તો એ રીતના ભગવાન કે જેવી રીતે મને શરણાગત થાય છે તે જ પ્રમાણે હું તેમને ફળ આપું છું. એ પાર્થ સર્વ મનુષ્ય મારા માર્ગનું સર્વથા અનુસર કરે છે. ઇનડિરેક્ટલી આપણે કોઈ પણ ભગવાનને પણ ભજતા હોય પણ ઇનડિરેક્ટલી એ ફળ જે આપણને મળે છે એ સેન્કશન થઈને ક્યાંથી આવે છે? એ સેન્કશન કોના દ્વારા કરવામાં આવે છે? કૃષ્ણ ભગવાન દ્વારા. તો ભગવાન કહે છે કે એ મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે. તો મનુષ્યએ શું કરવું જોઈએ? મનુષ્ય ભલે નિષ્કામ હોય કે ફળની ઈચ્છાઓ વાળો હોય અથવા તો મુક્તિની ઈચ્છા વાળો હોય, તોય તેને સર્વસ્વ સિદ્ધિ પામવા માટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને ભજવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને છેવટે ક્યાં જાય? કૃષ્ણ ભાવના મુક્તિની પ્રાપ્તિમાં પરિણામે છે. તમે જોઈ શકો છો જેને જે રીતે ભગવાનને કહેવાય સમર્પિત સરેન્ડર થાય એ રીતે ભગવાન એમને ફળ આપે છે. એટલે શરણાગત થવું. મેં શિશુપાલ નું દ્રશ્ય જોયું. એ ભગવાનને યાદ કરવાના બે રીતે યાદ. કંસ અને શિશુપાલ નું જો એક્ઝામ્પલ આપણે લઈએ તો ભગવાને કેવી રીતના નેગેટિવલી યાદ, સદંતર યાદ તો કરતા હતા
નેગેટિવલી એવી રીતના. અને જ્યારે ભક્ત ભગવાનને યાદ કરતા પોઝિટિવલી, હી ઓલવેઝ થિંક અબાઉટ હું ભગવાનની સેવા કેવી રીતના કરી શકું, હું ભગવાનને કેવી રીતના એમને ખુશ રાખી શકું. તો આ ભક્તિ યોગના 9 તબક્કામાંથી આપણે પસાર થઈએ છીએ. તો રસામૃત સિંધુમાં પણ આપ્યું છે કે ભક્તનું વિજ્ઞાન આ પ્રમાણે છે. આધો શ્રદ્ધા તથા સાધુ સંગો ભજન ક્રિયા તતો અનર્થ નિવૃત્તિ સ્યાત તતો નિષ્ઠા રુચિસ્તઃ અથા શક્તિ તતો ભાવસ્થ પ્રેમાવૃત્તિ સાધકાનામ અયમ પ્રેમ પાદુભાવે ભક્ત. તો આદો શ્રદ્ધા એટલે શ્રદ્ધા તો દરેક વસ્તુમાં તમે આજે ભૌતિક પ્લેટફોર્મમાં પણ કોઈ કામ કરો તો એમાં અગર તમને વિશ્વાસ ના હોય, શ્રદ્ધા ન હોય તો તમે ડગુમગુ થઈ જાઓ. તમે જે ફોકસ તમારો એ હલી જાય. પણ એ જ વસ્તુ જયારે આધ્યાત્મિકમાં બાજુ તો ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ ઇઝ શ્રદ્ધા. આજે આપણે અહીંયા કેટલી વાર લેવલ 1, લેવલ 2, લેવલ 3, લેવલ 1 માં આપણે 10 વાર કર્યું. મેં પણ પોતે જાતે કર્યું છે. શા માટે? કારણ કે ભગવાનમાં શ્રદ્ધા, ગુરુએ આપેલા એક જ્ઞાનમાં શ્રદ્ધા. આ ભક્તિનો પહેલો જે દરવાજો છે, પહેલું પગથિયું શ્રદ્ધાથી શરૂઆત થાય. અને કેવું સંગ હોવું જોઈએ? સાધુ સંગો, સાધુનો સંગ. સાધુ સંગ એટલે કે ગુરુની સાથે સાથે ભક્તોનો સંગ પણ, એસોસિએશન. જ્યાં આપણે જોઈએ છે કે હંસ અને કાગડાની વચ્ચે આપણે કમ્પેરિઝન કરીએ તો એને કેવું સંગ ગમે, કેવા વાતાવરણમાં રહેવાનું ગમે. જ્યાં આપણને ભગવાન સિવાય બીજી બધી ભૌતિક પ્લેટફોર્મની વાતો જો ન ગમતી હોય તો આપણે એ વર્લ્ડ માટે નથી. વી આર ઇન ધેટ વર્લ્ડ જે આપણને ભગવાન વિશે જ્ઞાન આપે. ભક્તોનો સંગ સાથે હોવો ખૂબ જરૂરી છે. જે આપણે અહીંયા એસોસિએશન છે, આજે ભલે આપણે ઘરના કોઈ પણ એટલે ઘરમાં બેસીને, અહીંયા ભારતમાં હું મુંબઈથી છું, તમે ગુજરાતથી છો, તમે કયા ખૂણેથી છો, પણ ઓનલાઈન આ પ્લેટફોર્મમાં બેસીને પણ આપણે ભગવતનું નામનું સ્મરણ અને શ્રવણ કરી રહ્યા છે. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. આ ભક્તોનો સંગ છે. એટલે હંમેશા આપણે ઇન્સિસ્ટ કરતા હોઈએ છીએ કે તમે લેવલ 1 કરો તો લેવલ 2 કરો. તમારી સાથેનું તમારો જે પ્લેટફોર્મ પર તમારી સાથે જે પ્રગતિ કરી રહ્યા છે એ ભક્તોનો આપણને સંગ મળે, સંગત મળે. ભજન ક્રિયા, ભક્તિમય સેવાનું પ્રદર્શન. ભક્તિમય તમે ભગવાનને ભક્તિમયની સેવા ક્યાંથી શરૂઆત થાય? જ્યારે આપણે ભગવાન સવારના ઉઠીને મંગલા આરતી કરીએ, સાથે સાથે એસોસિએશનમાં ઓનલાઈન જઈ નથી શકતા પ્લેટફોર્મ ભગવાને આપણને ઓનલાઈન પ્લેટફોર્મ કરીને આપ્યું. જો કોરોનાના ટાઈમે એટલા બધા જણે લાભ લીધો કે ઓનલાઈન ઘરમાં બેસીને તમે ભગવાને કીધું આ રીતે પણ તમે મને યાદ કરી શકો છો. તો આ માધ્યમ ભગવાને આપણને આપ્યા. ને એ જ રીતે આપણે ભગવાનને ભક્તિમય સેવા એટલે કે શરૂઆતથી આપણે જે પણ આપણે ગ્રહણ કરીએ સવારના ઉઠીને એ ભગવાને ધરાવીને, ભોગ ધરાવીને, ભગવાને એ પણ પત્રમ ફૂલમ ફલમ તોયમ, બધું જ છે આપણા ઘરમાં. પાણી નથી, દૂધ નથી, બધું જ છે. ધેટ ઇઝ વોટ હી ઇઝ. જે ભગવાને જે આપ્યું છે એમાંથી જ આપણે ભગવાનને આપવાનું છે. એ રીતે અનર્થ નિવૃત્તિ, અનિચ્છ જોડાણ ઘટવા જે છે અનર્થ એટલે જે આપણે તમે પણ જોયું હશે કે જેમ તમે અહીંયા આ પ્લેટફોર્મ પર આવ્યા ત્યારે તમારી બધાની સાથેની સંગત, બધાની સાથેનું રહેણી કહેણી બધું બદલાઈ જાય. દેટ ઇઝ ઇટ્સ અ લેવલ 1 કર્યા પછી નવા જોડાયેલા હોય. ધેટ ઇઝ તમે આ 18 દિવસમાં પણ તમારું આ પરિવર્તન જોઈ શકશો. કે યુ વિલ વેટ કે મને હવે કાલે શું જાણવા મળશે, કાલે હું શું સમજીશ, હું શું જાણીશ ભગવાન વિશે, ભગવાન શું નવું જ્ઞાન કૃષ્ણ ભગવાન અર્જુનને આપશે અને એના થકી હું શું લર્ન કરીશ, હું શું સમજીશ, એને હું કેવી રીતના એને મારા જીવનમાં પાર્ટ ઓફ માય લાઈફ કરું. અને નિષ્ઠા, સ્થિરતા હોવી જરૂર છે. દ્રઢ નિષ્ઠા. જેવી રીતના આપણે રોજ 8 વાગે ભગવદ ગીતાનો ક્લાસ લેવલ 1 નો જોઈન કરીએ છીએ. અને રુચિ, સ્વાદ, એ ધીરે ધીરે આપણામાં એ સ્વાદ, આસક્તિ, ભાવ અને પ્રેમ ઉમદા ભક્તિનો આ તબક્કા છે. કૃષ્ણ માટે શુદ્ધ આને કહેવાય નવ વિધય ભક્તિ. શ્રવણમ, કીર્તનમ, પાદ સેવનમ. ખૂબ સરસ અહીંયા ભક્તિ સેવાની 9 પ્રક્રિયા આપે છે. શ્રવણમ, કીર્તનમ, જે આપણે શ્રવણ કરી રહ્યા, સાંભળી રહ્યા છે. કીર્તનમ, ભગવાન વિશે વાતો કરી રહ્યા છે, યાદ કરી રહ્યા છે આપણે ભગવાનને. વિષ્ણુ સ્મરણમ,
ભગવાનના ચરણ કમળની સેવા કરવી, પાદ સેવના. બેટી અર્ચના, ભગવાનની આપણે મંગલા આરતી કરતા હોય તો ઘરે પણ કરતા હોય છે. પૂજા કરીએ. વંદનમ, પ્રાર્થના કરતા હોય છે. દાસ્યમ, હુકમનો અમલ, જે એમણે કીધું જેવું સરળ અને સહજ જીવન. મિત્ર તરીકે સેવા આપવી. સાંખ્યમ, સંપૂર્ણ શરણાગતિ, તો આત્મનિવેદમ. અહીંયા તમે જોઈ શકો છો કે સવર્ણમ તો પરીક્ષિત મહારાજ. પછી કીર્તનમ, ચાન્ટિંગ, ભગવાનના નામનું સ્મરણ. કીર્તનમ, સ્મરણમ, હરિદાસ ઠાકોરજી છે. પાદ લક્ષ્મી માતાજી છે. અર્ચના, બધાને ખ્યાલ, બધાને હશે ને અલગ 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 શ્રવણમ, કીર્તનમ, સ્મરણમ, પાદ સેવનમ, અર્ચનમ, વદનમ, દાસ્યમ, સાખ્યમ, આત્મનિવેદનમ. આ બધા જ નવદા ભક્તિમાં બધાને એક્ઝામ્પલ્સ ખબર હોય તો પ્લીઝ ચાટ બોક્સમાં મૂકજો, તમને યાદ હોય. જૂના પાર્ટિસિપન્ટ્સને હું બધાને રિક્વેસ્ટ કરીશ કે લેટ રિવિઝન, આપણે તમે રિવિઝન ક્લાસ કહેવાય ને એ રીતે આપણે ભગવાન સાથે કનેક્ટ થઈ રહ્યા છે. તો બધા જ જેટલા જણ હોય કૃપા કરીને ચાટ બોક્સમાં મૂકજો. 4.12 વેરી ઇમ્પોર્ટન્ટ, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જ્યાં આપણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ ને સમજવાનું, આ દિવ્ય જ્ઞાનને સમજવાની સાથે સાથે આપણે આટલા સમયથી આપણે આપણા ભારતીય સંસ્કૃતિમાં ઘણા બધા દેવી દેવતાઓ છે. અને પછી અને દેવી દેવતાઓને આપણે જરૂર મુજબ ભગવાન કે છે જરૂર મુજબ શરણાગત થાય છે, પણ કોને શરણાગત થાય છે? એ દેવતાઓ દેવી દેવતાઓ છે આપણે શ્રદ્ધા આસ્થા હોય, કુળદેવી હોય, બધા એમ વિચારતા કે એમના લીધે અમારા, પણ એ ડાયરેક્ટ સેક્શન કોણ આપે છે? જે રીતના પ્રાઇમ મિનિસ્ટરના અંડરમાં ઘણા બધા અંડરમાં દરેક સીએમ હોય અને બધા હોય, એ શું મિનિસ્ટર્સ હોય, એ દરેકને એક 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 ડિપાર્ટમેન્ટ આપ્યા. એવી રીતના જ ભગવાનમાં પણ ડિપાર્ટમેન્ટ્સ છે. આપણે અહીંયા ચર્ચા કરી લઈએ. હમણાં પહેલા હું આ શ્લોક બોલી જાઉં, અનુવાદ બોલું છું. આ જગતમાં મનુષ્ય સકામ કર્મોના સિદ્ધિ ઈચ્છે છે, તેથી તેઓ દેવોને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. હે ને? શ્રેય, હવે તમને હું શ્રેય અને પ્રેયમાં આવું તો શ્રેય, અર્જુન કહે છે શ્રેય એટલે કે પરમનન્ટ અને પ્રેય એટલે કે ટેમ્પરરી. તો ભગવાન અહીંયા શું કહે છે? ભલે ને એને ટેમ્પરરી જોઈએ છે ને, મારું કામ પતી ગયું, ટેમ્પરરી ખુશ થા જા. અને અહીંયા ભગવાન કહે છે કે કોને પૂજે છે? તેઓ દેવોને પૂજે છે. દરેક સકામ કર્મમાં સિદ્ધિ ઈચ્છે છે. જે પણ એ કર્મ કરે છે ત્યાં એને કઈ ને કઈ જોઈએ છે કે ને, આપ લે, હું આ લઈશ, હું આ કરીશ તો તમે મને આ આપજો ને. તો આ ઈચ્છા વ્યક્ત કરે છે. અને પછી આપણે કર્મ બંધનમાં બંધાય છે. ને જ્ઞાન ન હોવાના કારણે ગુરુ જે આપણે ગુરુ અજ્ઞાનતા હતા, અજ્ઞાનતામાં હતા ને, જે ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં આપણને આ જ્ઞાન આપ્યું, ગુરુ શિષ્ય પરંપરા શા માટે ઇમ્પોર્ટન્ટ છે એને આપણે અહીંયા પણ સમજીએ. કે છે ને કે મને શ્રેય એટલે કે અર્જુન પહેલેથી જ કહી રહ્યા છે પરમનન્ટ સોલ્યુશન, મનુષ્ય દેહનું પરમનન્ટ સોલ્યુશન. અહીંયા તમારો સમય લઈશ થોડો, પછી આપણે આગળ વધશું. પરમનન્ટ સોલ્યુશન, તો એ સોલ્યુશન છે કે ભગવાનની આપણે જે પણ સેવા કરીએ એ કોઈ પણ અપેક્ષા વગર, ઈચ્છા વગર સકામ. અગર જો આપણને આ ભગવત ધામમાં જવું હોય અને પાછું આ જીવન મુક્ત ચક્રમાં ના આવવું હોય તો ભગવાન અહીંયા કહે છે કે ડિરેક્ટલી વિધાઉટ એને મારા ભગવત ધામ આવી શકે છે. એટલે અહીંયા આપણે સકામ કર્મમાં શીખતા હોવાના કારણે આપણે કર્મ બંધનમાં અહીંયા બધા દેવી દેવતાઓને પૂજવું એટલે કે જેને જે ડિપાર્ટમેન્ટ આપ્યા છે એ રીતે એ લોકો પણ આપણને તરત ફળ આપી દે છે. કારણ કે સેન્કશન થઈને ભગવાને કહે છે કે ચલો શોર્ટકટમાં પતી ગયું, આને પરમનન્ટ મારી પાસે આવું નથી એટલે ઠીક છે, નો પ્રોબ્લેમ, આલ ગીવ, જે એને જોઈએ છે એને આપી દે છે. એટલે ભગવાન કહે છે અહીંયા ફળ જલ્દી મળી જાય છે. અને પછી એ આસ્થા પણ એ રીતના જ રાખે છે, અરે મારું કામ થઈ ગયું, આઈ હેવ ટુ એમને જ વર્શિપ કરવા પડે. આ અજ્ઞાનતા હોવાને કારણે આપણે એ સમજી નથી શકતા. અને ભગવદ્ ગીતામાં આ જ જ્ઞાન ભગવાન અહીંયા 4થા અધ્યાયમાં 12મા શ્લોકમાં આપણને આપી રહ્યા છે કે સકામ કર્મમાં સિદ્ધિ ઈચ્છા હોવા કારણે હું ફળ જલ્દી આપું છું, હું સેન્કશન કરી દઉં છું. એટલે ખૂબ જરૂરી છે આપણે ક્યાંથી જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છે અને તો જ્ઞાનને આપણે આત્મસાત કરવું જોઈએ. મનુષ્ય જીવનમાં શું ધ્યેય છે એને જાણવું જોઈએ.
ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેની સાથે સંકળાયેલ કર્માનુસાર ભગવાન અહીંયા ક્લિયરલી કહી રહ્યા છે કર્માનુસાર માનવ સમાજના 4 વડોની રચના મેં કરી. પણ આપણે મનુષ્ય એટલી કહેવાય ને બુદ્ધિમત્તા નથી કે બ્રોડ માઇન્ડેડ વિચાર્યું ને એને કીધું કે જાતિવાદ અને એકદમ આગળ કરી દીધું. વાય ટુ પોલિટિક્સ ને ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે એ શાસ્ત્રોનું જ્ઞાન જ નથી મેળવ્યું તો આપણે સમજી જ નથી શક્યા કે શું ઇમ્પોર્ટન્ટ છે જીવનમાં. તો સાથે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેની સાથે સંકળાયેલા કર્માનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી. જો કે હું આ વ્યવસ્થાનો સ્પષ્ટ છું તે છતાં અધિકારીઓ હતું અકર્તા છું એમ તું જાણ હતું. ગુણો અનુસાર કર્માનુસાર અને કર્માનુસાર. કર્માનુસાર એટલે જેને જે રીતે કર્મ કર્યા એ છે ગુણો એને વર્ણોની રચના કરી. બ્રાહ્મણનું કામ શું હતું? બધાને યુદ્ધનું જ્ઞાન આપવું. ક્ષત્રિયનું તો રક્ષા કરવું, બરાબર. વૈશ્યનું, શૂદ્રનું. વૈશ્ય એટલે કે તમે જોઈ શકો છો લેવડ દેવડ જે કામ એને એટલે એ શરીરના આપણા બે ભાગ શરીરના ભાગ સાથે આગળ આપણે કેવાય કમ્પેર કરીએ તો હાથ પગ હે ને એ જ રીતે વર્ણ અવસ્થા કરવામાં આવી છે જેના ગુણો અને કર્મ અનુસાર એમને પોઝિશન મળી એન્ડ વી હેવ ટુ કેરી ઓન એકદમ સ્મૂથલી આ ફંક્શન ચાલે. બટ દેન બધાને એમ વિચાર કે હું પૈસા વધારે છે તો હું એનાથી વધારે ઓપ્શન્સ આ બધું વિખેરાઈ ગયું, લુપ્ત થઈ ગયું. હે ને ભગવાને ખૂબ સરળ અને સહજ કરી આપ્યું કે જેના કર્મ અનુસાર ગુણો અનુસાર એમણે બધાને આ વ્યવસ્થા કરી આપી અને એનું શું આપણે એને કેવી રીતના ઓપોઝિટલી નેગેટિવલી લઈએ. કર્મ અનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના કરી અને એને આપણા શરીરના ભાગો સાથે જે રીતના હાથ પગ છે, હાથ હોય પગ હોય તો જ આ શરીરની વ્યવસ્થા આપણે હલન ચલન કરી શકીએ. એ રીતના સમાજમાં પણ એક વ્યવસ્થા કરવામાં આવી જેથી કરીને લોકો પોતાનું જીવન સરળ અને શાંતિથી વ્યતીત કરી શકે, બરાબર. જ્ઞાની હોય એ આપણને જ્ઞાન આપે કે તમારા જીવનનું લક્ષ્ય શું છે. ક્ષત્રિય હોય ઓબ્વિયસ છે કે એવા અનવોન્ટેડ લોકો હોય જેનાથી આપણું રક્ષણ કરવું જોઈએ અને વૈશ્ય હોય જે લેવડ દેવડ જે વ્યવસ્થા એ રીતે સરળ સહજ વ્યવસ્થા સમાજમાં ચાલી આવતી હોય પણ એનું નેગેટિવ પરિણામ આપણે હમણાં સફર કરી રહ્યા છીએ કે જે આપણે વેદોના જ્ઞાનથી એકદમ દૂર છીએ, જે અજ્ઞાનતામાં હોવાથી એ આપણે જાણી શકતા નથી. ન મામ કર્માણી લિંપંતિ ન મે કર્મ ફલે સ્વા ઇતિ મામ યોગી જાનાંતિ કર્મ વિના સ વર્તતે. મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જે મનુષ્ય મારા વિશેના સત્યને જાણે છે એ પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. એટલે જે કર્મ કરે છે ભગવાનને અર્પણ કરે છે એ કર્મથી એ બંધાતો નથી. કર્મની આટીકૂટીને સમજવી ઘણી મુશ્કેલ છે. હા, બહુ મુશ્કેલ છે. માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. કર્મ એટલે કર્મ કરવું, વિકર્મ એટલે કે શું અને અકર્મ શું છે ભગવાન સમજાવી રહ્યા છે. વિકર્મ એટલે શાસ્ત્રો વિરુદ્ધ કર્મ કરવું, અકર્મ એટલે કે શાસ્ત્રો યુક્ત કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરવું જેમાં આપણે કોઈ પણ ફળની ઈચ્છા રાખી નહીં, જે આપણે કર્મ ભગવાનને અર્પિત કરીએ. અને તમે જોઈ શકો છો રાજા છે ખૂબ જ કહેવાય એટલા દયાળુ કે એમની જે પ્રોપર્ટી હોય છે જેટલી એમની જે પ્રોપર્ટી હું બોલું છું પણ જે એમની ઓપ્યુલન્સ હોય છે, એમની પાસે ખૂબ જ ધન અને વિસ્તાર અને હોય છે અને એ દરેક વખતે જે જરૂરમંદ હોય ને બધાને દાન કરતા હોય. એવો સમય આવે છે કે દુકાળ પડે છે અને લોકો પ્રજાજનો એમની પાસે જાય છે અને બધું એમની પાસે જે હોય છે બધું જ આપી દે છે.
કારણ કે એ બધામાં વિષ્ણુને જોવે છે. એ કહે છે કે વિષ્ણુ બધા જીવોમાં એ વિષ્ણુ જોવે છે, મનુષ્યમાં જોવે છે, એટલે એમની સેવા માટે તત્પર હોય છે. અને જ્યારે જે આવે એને તરત જ બધું કાઢી નાખી દે છે. એવો સમય આવે છે કે એમના પાસે ધન હોતું નથી. જેવી રીતે તે પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. અને પછી એક દિવસ એમની પરીક્ષા થાય છે. ભગવાન જો આવે છે અને એમને જ્યાં ત્યાં કોઈક અજાણ્યો માણસ ખાવાનું આપી જાય છે ઘીથી. એમને કેટલા વખતથી એમને એવું સારું ખાવાનું જે મળ્યું નતું, પ્રસાદ મળ્યો નતો, તો એ જસ્ટ એક કોળિયો લેવા જ જાય છે. અને ત્યાં કોઈ આવે છે અને કહે છે કે મને ભૂખ લાગી છે. બ્રાહ્મણ આવે છે, બ્રાહ્મણ કહે છે, તો એમાંથી જે હોય એમને આપેલા ભોજનમાંથી થોડું એમને આપે છે. પછી એવી રીતના જ બીજો માણસ આવે છે અને કે છે મને પણ થોડું આપો. ને એવી રીતના કરતા કરતા એ કેટલા વખત એમને જે 1 મહિનાથી એમને જે ખાવાનું જે એમને મળ્યું નતું એ ભોજનમાં પણ એ જે ભાગ આપતા જાય છે. છેવટે પાણી બચે છે અને પાણી પણ બચે છે તો પીવા જ જાય છે ઘૂંટડો. અને ત્યાં મને યાદ નથી આવીને એ માંગે છે એ પણ એમને આપી દે છે. અને ત્યાર પછી પોતે ભગવાન એમને સાક્ષાત દર્શન આપે છે અને કહે છે કે તારી આ ભક્તિથી મારા ઉપર અતૂટ શ્રદ્ધાથી હું બહુ ખુશ છું. તને હું તારું જે ઓપ્યુલન્સ છે એ બધું પાછું આપું છું. તો કે ના, મને નથી જોઈતું, મને બસ તમારી સેવા કરી શકું એટલું જ મને આપજો. એટલે ભક્તની તમે તને ઓપ્યુલન્સ આપે પછી તું મારી ભક્તિ કર. તો કે ના, મને આ બધું જોઈતું નથી. જે મને કર્મ બંધનમાં બાંધે, મને બસ મોક્ષ. અને એમને મોક્ષ મળે છે. અને એમાંથી ઘણા મોટા યોગીજનમાંથી આ એમનું નામ હું તમને કહું. બસ સરસ. રમતીદેવ હા, માતાજી રમતીદેવ. બોલ, હરિ બોલ. ખૂબ જ સરસ. ખૂબ ખૂબ આભાર પ્રભુજી. ખૂબ ખૂબ આભાર. ભાગવતમાં આનો વિસ્તાર થઈ જવાનો. હા, ખૂબ સરસ. તો આ કેમ આપણને આપણે જયારે સેવા ભાવ કરીએ ને તો મોક્ષની પણ અપેક્ષા ન હોય. મને ભગવાન સેવા આપે એ જ આપણા જીવનનું મોટું લક્ષ્ય હોવું જોઈએ. તો જે મનુષ્ય કર્મના અકર્મ અને કર્મમાં અકર્મમાં કર્મ જોઈ છે તે સર્વ મનુષ્યોમાં બુદ્ધિમાન છે. તે સર્વ પ્રકારના કર્મોમાં પુરવાયેલા હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહે છે. અહીંયા શીલા પ્રભુપાદ દ્વારા કરેલો આ મહાયજ્ઞ જોઈ શકો છો કે હમણાં એવું નથી કે ફક્ત ભારતના પાશ્ચાત્ય દેશોમાં દરેક મનુષ્યનો ઉદ્ધાર કર્યો. તમે જોઈ શકો કે અહીંયા 40 વર્ષ સંઘર્ષ કર્યા પછી જાય છે અને પછી એમનો 12 વર્ષમાં એમણે કેટલું બધું કૃષ્ણ ભાવના નો પ્રચાર કર્યો. અને એમાં પણ કોઈ પણ જે પણ એમણે કર્યું એમાં મેં કર્યું એ આવ્યું જ નહીં. એમણે કીધું કે આ બધું કૃષ્ણ માટેનું છે અને કૃષ્ણને ખુશ કરવા માટેનું છે. બાકી કોઈ પર્સનલ કહેવાય ને અટેચમેન્ટ નહીં, કઈ નહીં. એ જ વસ્તુ જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જોવે છે તે સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે. સર્વ પ્રકારના કર્મોમાં પુરવાયેલ હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલા છે. અકર્મ. ખૂબ સરસ. આગળ વધીએ. સમય તમારો લઈ લીધો છે. આજે 9.9 થઈ ગઈ છે. પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતોષ તથા સ્વતંત્ર રહી તે સર્વ પ્રકારના કાર્યોમાં પરોલા હોવા છતાં કોઈ સકામ કર્મ કરતો નથી. ભગવાનની સેવા કઈ પણ આપણે અહીંયા આપણે ગ્રસ્ત થઈને પણ કોઈ પણ કર્મ કરીએ, જ્યારે એ કર્મને આપણે ભગવાન સાથે જોડી દઈએ તો એ શું થાય છે? ભગવાન કહીએ એ સર્વ પ્રકારના કાર્યોમાં પરોવાયેલા રહેવા છતાં કોઈ સકામ કર્મ કરતો નથી, જેમાં એને પાછું આવવું પડે. આ પણ સરસ દ્રષ્ટાંત છે. ચૈતન્ય મહાપ્રભુ છે અને આ જે શાકભાજી વાળો છે એ પોતાની જે નજીવી પ્રોફિટ રાખે. આપણે તો કેવું ને કે કઈ વસ્તુ લઈ આવે તો બિઝનેસ, આઈ નો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, પણ એ નજીવી પ્રોફિટ રાખીને પણ જે પ્રોફિટ આવતું તે પણ એ ગંગા માતાજીના સેવા માટે આપી દેતા. એટલે કે ખાલી જીવન જીવવા, ભગવાનનું નામ લેવું અને આ જીવન જીવવું એ સરળ અને સહજ. જે મનુષ્ય અનાશય તથા લાભથી સંતુષ્ટ રહે છે, જે દ્વૈત ભાવથી રહે છે તથા ઈર્ષા કરતો નથી, ખૂબ જ જરૂરી છે. ઈર્ષા
ઈર્ષા એનવીએસ વેરી આપણા એક મનુષ્ય સ્વભાવ છે, જે લોકોનું જોઈને આપણે ઈર્ષા વ્યક્ત કરવી. જેમ જેમ આપણે આ ભૌતિક પ્લેટફોર્મ થી આધ્યાત્મિક પ્લેટફોર્મમાં ઉન્નતિ કરીએ તો આ બધી વસ્તુ નલિફાય થઈ જાય. બટ દેન એ કેવી રીતના થાય? તો હરિનામથી થાય, હરે કૃષ્ણ મહામંત્રના જપથી થાય. જેટલા તમે જપ કરો, હું જે બધા નવા પાર્ટિસિપન્ટ છે એને કહીશ કે તમે 11 વખત કરો, જ્યારે તમને સમય મળે ત્યારે, અને ધીરે ધીરે જપ કરવાનું શરૂ કરો. તો જે મનમાં આપણા આટલા સમયથી જે મેલ, જે અજ્ઞાનતા છે એ થતી છે અને આપણે શુદ્ધ થતા છે. તો તથા ઈર્ષા કરતો નથી, સફળતા તેમજ નિષ્ફળતા બંનેમાં સ્થિર રહે છે. કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બંધ થતું નથી. આ ખૂબ જરૂરી છે. આપણે જ્યારે પણ થોડું આપણા જેવું આપણને ગમે એવું કર્મ થાય તો આપણે કેટલા ખુશ થાય, અને આપણને ન ગમે એવું કર્મ થાય તો આપણે કેટલા દુઃખી થઈ જાય ને. તો આપણને જ્યારે આપણે આ સેલ્ફ કહેવાય ને, આપણે પોતાને આ સેલ્ફ રિયલાઇઝ કરીએ ને કે આ મારામાં આ ગુણ હજી પણ છે, તો કેવી રીતના એનાથી પાર થવું? તો હરિ નામ સંકીર્તન એસોસિએશન થી આ બધું સદંતર સમૂળ જતું રહે છે. જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્તિ છે, જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણ સ્થિત રહેલો છે, તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન થાય છે. સદંતર ભગવાન નામનું સ્મરણ. જે મનુષ્ય કૃષ્ણ ભાવના મૃતમાં પૂરેપૂરો તલ્લીન રહે છે, તેને પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવત ધામની પ્રાપ્તિ થાય છે. કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ રૂપે જ હોય છે. તો તમે વિચાર કરો કે જયારે આપણે આ કૃષ્ણ ભાવનામૃતમાં આવીએ, કૃષ્ણ યુક્ત ભાવનામૃત યુક્ત એટલે કે કૃષ્ણ કોન્શિયસનેસ એટલે સતત અલર્ટ રહેવું. હું બોલું છું, કર્મ કરું છું, હજી આપણે આ પ્લેટફોર્મમાં આપણે પ્રોસેસમાં છીએ. સદંતર આપણામાં થોડું પણ ચેન્જ ના આવે. કેટલા જ વર્ષોનું તમે આપણે જોઈએ છે કે આપણે નાનપણથી મોટા થઈએ, 40 વર્ષ 45 પ્લસ હું હમણાં છું, તો મારો એ સ્વભાવ બની ગયો છે ને. એ સ્વભાવ જતા થોડો તો સમય લાગે. સો વી નીડ ટુ બી સેલ્ફ રિસ્પેક્ટ કરવું જોઈએ આપણે પોતાને, કે હા ભાઈ મારામાં શું છે જે મારે થોડું એમાં કામ કરવાની જરૂર છે. ખૂબ જરૂરી છે આને સમજવું. અને એ કર્મ જયારે આપણે કરતા, બોલતા, ચાલતા જયારે કેવી રીતના થઈ શકે? તો સદંતર નિરંતર ભગવાન નામનું સ્મરણ કરો. કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતે પૂજે છે અને કેટલાક પરબ્રહ્મરૂપી યજ્ઞોમાં યજ્ઞ અર્પણ કરે છે. એ જ રીતે ભગવાન સ્મરણ કરીને આત્મસાત કરે છે. મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ તથા દ્વારા આત્મ સાક્ષાત પ્રાપ્ત કરવા રુચિ ધરાવનાર બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કારણે સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા એવા યોગીજનો છે જેને પોતે આત્મ સાક્ષાત કરે છે, અને એ રુચિ ધરાવનાર બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કારણે સંયમિત અને મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. આ આપણે આવતા અધ્યાયોમાં જોઈશું ઇન ડિટેલ. યજ્ઞના અર્થને જાણનારા આ સર્વ યજ્ઞકર્તાઓ પાપ કર્મોથી મુક્ત થઈ જાય છે અને યજ્ઞના ફળરૂપી અમૃતનો આસ્વાદ કરીને પરમ દિવ્ય આકાશ પરથી આગળ વધે છે. ભગવાનના નામનું સ્મરણ કરીને સદંતર કર્મ અને વિચારો દ્વારા આપણે ક્યાં જઈ શકીએ છીએ? પરમ દિવ્ય આકાશ. શું આપણે શું કરવું જોઈએ? ન્યાયમ લોકો સત્ય કુતોરન્ય પુરુષ પ્રથમ. હે કુરુ શ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય લોકમાં કે આ જીવમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી. યજ્ઞ કરવું. ભગવાન પહેલા તો આપણે જોયું કે દ્વાપર યુગમાં ભગવાનને નામ કરવાનું તો તપ દ્વારા, પછી સતયુગમાં, પછી ત્રેતાયુગમાં યજ્ઞ દ્વારા, પછી દ્વાપર યુગમાં ભગવાન નામનું સ્મરણ મંદિરમાં, પછી કળિયુગમાં ફક્ત હરિનામ. આ હરિનામનું યજ્ઞ, મહાયજ્ઞ, જે આપણા માટે ચૈતન્ય મહાપ્રભુએ સરળ અને સહજ કર્યા. યજ્ઞ ભગવાન કહી રહ્યા છે અહીંયા. યજ્ઞ કયા પ્રકારનું યજ્ઞ?
માત્ર ભગવાનના નામનું તપ કરીને લોકોનો ઉદ્ધાર થતો હતો. ભગવાનના નામનો યજ્ઞ કરીને ઉદ્ધાર થતો હતો. દ્વાપર યુગમાં ભગવાનની પૂજા અર્ચના કરીને થતું હતું. અને હવે કળિયુગમાં ફક્ત યજ્ઞ રૂપી આપણે જે 18 દિવસના યજ્ઞમાં જોડાયા છે એ ભગવાનના નામનું હરિનામ સંકીર્તન કરે. એક શ્રેષ્ઠ યજ્ઞના મનુષ્ય લોકમાં એટલે આ જીવનમાં કદાપી સુખપૂર્વ રહી શકતો નથી. પછી બીજા જન્મમાં કેવી રીતે રહી શકે? હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. તો કળિયુગનો આ મહાયજ્ઞ આપણા માટે જે છે સરળ અને સહજ. આપણે કોઈ પુરાણો શાસ્ત્રોનું કોઈ પણ અધ્યયન નથી કરવાનું. સરળ અને સહજ આપણું છે હરિનામ મહામંત્રનો જપ. એવમ બહુ વિદ્યા યજ્ઞ વિતતામ બ્રહ્મણો મુખી કર્મ જાન વિધિ તાન સર્વાનેવ જ્ઞાત્વા વિમોક્ષય. આ અનેક પ્રકારના યજ્ઞો વેદ સમજ જોડી શકો છો. નવદા ભક્તિ અહીંયા જોડી શકો છો. સકીર્તન કરીને અને આ સર્વ વિવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે અને તેને આ પ્રમાણે જાણીને તું મુક્ત થઈ જઈશ. ખૂબ સરસ દ્રષ્ટાંતો સાથે આપણે આગળ વધીએ છીએ, જ્યાં ભગવાનને લગતી સેવા કરીને પણ આપણો ઉદ્ધાર થઈ શકે. અને સૌથી બેસ્ટ એક્ઝામ્પલ આપણી માટે છે શીલા પ્રભુપાદ. ત્યાં પણ જ્યાં અહીંયા એમણે 40 વર્ષ સંઘર્ષ કર્યા પછી તમને ખાલી એક લાઈનમાં કહીશ કે પ્રભુપાદ ઘરે ઘરે જઈને કહેતા કે તમારી પાસે 2 છોકરા 3 છોકરાઓ છે ને, એક છોકરો મને ખાલી ભગવત નામ માટે આપ્યું. એટલા સુધી પણ એમણે એટલો સંઘર્ષ કર્યો. જ્યારે પછી ના થયું પછી એમણે પોતાની ગુરુની આજ્ઞાથી જલદૂતમાં ગયા, કાર્ગો શિપમાં ગયા, 3 હાર્ટ એટેક એમને સહન કર્યા. બસ ભગવાને કીધું કે તમે જે રીતે જે રાખશો હું એ રીતે રહીશ. અને એ રીતે ગયા. 70 વર્ષની આયુમાં લોકો ક્યાં હોય છે? ઘરમાં, જ્યાં બહાર જવાનું પણ એમને એમ લાગે કે જાઉં કે નહીં જાઉં. અને એમણે મોટી યાત્રા લોકોના ઉદ્ધાર માટે. We should feel gratitude. એ શત્રુઓનું દમન કરનાર દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ છે. એ શત્રુઓનું દમન કરનાર અર્જુન દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. પાઠ અધ્યાય યજ્ઞ કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણામ છે. This is very important. તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાનિન સદ્દર્શન. દિવ્ય જ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા આવેલું જ્ઞાન આપણને હંમેશા ઉન્નતિના માર્ગે દોરે છે. આ અધ્યાયમાં આપણે આ જાણ્યું કે સદગુરુને શરણ જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. સદગુરુ એટલે જેમણે આ જીવનને આત્મસાત કર્યું છે. કૃષ્ણ વિશેનું એક જ્ઞાન એમણે આત્મસાત કર્યું છે. કૃષ્ણને જાણ્યા છે, કૃષ્ણને સમજ્યા. અને આપણને એ જ રીતે એઝ ઇટ ઇઝ આપણને પણ આપી રહ્યા છે. તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ. ભગવાન કે છે વિનમ્રતા આપણા જીવનમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એ વિનમ્રતા આપણને તૃણાદપી સુની જઈને ધરોરથી સહિષ્ણુતા. સહન ભગવાન કહે છે અર્જુનને એ પણ કહે છે જ્ઞાન આપે છે. સહન કરતા શીખવું જોઈએ, સહિષ્ણુતા હોવી જોઈએ અને વિનમ્રતા હોવી જોઈએ. તો જ આપણે પ્રગતિ કરી શકીએ છીએ. તેમની સેવા કર. પ્રબુદ્ધ મહાત્માઓ તેને જ્ઞાનોપદેશ કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. અને તમે જો ચિત્ર જોઈ રહ્યા છો, આ ગુરુ મહારાજ જય બટાકા સ્વામીજી છે. જે જોઈ શકો છો કેટલી નાની વયે એમણે આ ગુરુનું શરણ લીધું. ખૂબ સરસ સંકીર્તન કરીને ભગવાન નામનું સ્મરણ કરીને ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલું આ જ્ઞાનને આપણે આત્મસાત કરવું જોઈએ. અને પછી આપણા મનમાં શંકા જાગે, અરે આટલા વર્ષો બદલી ગયા પછી હવે મેં તો કેટલું કયા કામો કર્યા હશે, શું કર્યું હશે, કોનું મન દુભાવ્યું હશે, ક્યાં આમ કર્યું હશે તેમ. પણ ભગવાન અહીંયા આપણને જવાબ આપી રહ્યા છે. અપી ચેદસી પાપેભ્ય સર્વભ્ય પાપકૃતમ સર્વ જ્ઞાન ફલેનેવ્ય વૃજિન સંતરિષ્યસી. જો તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી કરવામાં આવે તોય તું જયારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ ત્યારે દુઃખોના સાગરને પાર કરીશ. એટલે ભગવાન અહીંયા આપણને લખીને આપે છે, કહી રહ્યા છે
તો તે તું વિચારે છે કે તું આટલા પાપી, આટલા પાપ કર્મ કર્યા, હવે મારું શું થશે, હવે મારે આ કરવું, શું કરવું? આપણા મનમાં 50-50 ચાલે. પણ ભગવાન અહીંયા જવાબ આપી રહ્યા છે કે તું જ્યારે આ જ્ઞાન રૂપી નૌકામાં, દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ, ત્યારે દુઃખોના સાગરને પાર કરીશ. જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તેવી રીતે હે અર્જુન, જ્ઞાન રૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દે છે. તો આ ચોથા અધ્યાયથી કેમ અમે ઇન્સિસ્ટ કરે છે કે ભગવાનના નામનું શું કહેવાય, માળા કરવાની. આપણા મનમાં જે હવે આપણને એમ થવા માંડે, પહેલા જે તમે બધા આપણે નવા પાર્ટિસિપેટ હતા, આપણને પણ થાય કે હવે આ તો જ્ઞાન મને ખબર જ નથી, હવે હું કરું શું કરું કરીને. પણ ભગવાન અહીંયા જવાબ આપી રહ્યા છે આપણને કે જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળી ને ભસ્મ કરી દે, તેવી જ રીતે અર્જુન, જ્ઞાન રૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળી ભસ્મ કરી દે છે. નુગારીની ખૂબ સરસ વાત છે. આઈ જસ્ટ ફીલ કે તમારો હું સમય નહીં લઉં, તો પણ 21 થઈ ગઈ હરી બોલ. તો આની આપણે ચર્ચા પછી કરશું. તમે નવા પાર્ટિસિપન્ટ હોય તો આગળ વધશું ત્યારે જરૂર કહીશ. હરી બોલ. તો જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે અને જેને પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે અને તે પ્રાપ્ત કર્યા પછી તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. જુઓ, આધ્યાત્મિક શાંતિ. આપણે જયારે મટીરિયલ વર્લ્ડમાં હોય ને ત્યારે આપણને ભૌતિક શાંતિ મળે, અરે મને આ મળી ગયું, આઈ એમ સો હેપી. પણ જયારે આપણને આધ્યાત્મિક શાંતિ મળે ને, તો આ જ જન્મમાં આપણે એ જે ભગવત ધામમાં જવાની જે આપણી જે ઈચ્છા, એ જે આ મટીરિયલ વર્લ્ડમાં જ વી આર હેપી. આગળ વધશું ત્યારે ભગવાન એનો પણ આપણને ઉત્તર આપશે. તો પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધાવિહીન મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે, તેઓ ભગવત ભાવના પામતા નથી. તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. માટે અજ્ઞાનવશમાં તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે, તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત, તું રોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. આ શ્લોક અને આવતો જે શ્લોક છે એને આપણે કનેક્ટ કરીશું. અવતારી આપણે જોઈ શકીએ છીએ. ભગવાનના ઘણા બધા અવતારો છે જે આપણે આગળ જાણીશું. કૃપા કરીને બધા એક સાથે ભગવાન નામનું સ્મરણ કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈતા ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ. રામ હરે. ખૂબ ખૂબ આભાર બધાનો, ખૂબ ખૂબ આભાર. અને તમારો સમય લઈ લીધો એના માટે ક્ષમા ચાહું છું. વાંચા કલ્પ